Hello friends, welcome to part 4 of chapter number 9, standard 10th, subject English and tune up our teens, the name of the chapter. Let's begin with the first slide. Student 2. Hello Dr. Mansoori sir, I am Kandarp. I read somewhere, tune up yourself for the exam or board exam. Could you explain what it means? દ્વિતીય વિદ્યાર્થી જેનું નામ કંદર્પ છે શું કહે છે જોઈએ આપણે કે નમસ્તે ડૉક્ટર મંસૂરી સર હું કંદર્પ મેં ક્યાંક વાંચેલું કે ટ્યુન અપ યોર સેલ્ફ ફોર ધ બોર્ડ એક્ઝામ બોર્ડની પરીક્ષા માટે તમારી જાતને અનુકૂળ કરો તેનો અર્થ સમજાવશો નાઉ ધ ડૉક્ટર મંસૂરી રિપ્લાઇઝ ડિયર યુ સીમ ટુ બી ઇન 10th or 12th. Tune up refers to preparing your mind and body for a particular task. When it comes to tune up for examination, you need to know how your body and mind work in harmony. You should identify your strengths and weaknesses in the first place. Observe yourself for a week or two. Always remember that your strengths are your assets. Do not think much about your weaknesses. It is your strength that will help you to cop the exam or that will help you cop the exam. ખૂબ સરસ વાત કરી છે સાહેબ શિક્ષક અથવા તો જે વિદ્યાર્થીઓની જે સમસ્યા હોય છે એના માટે એક સરળ સમાધાન અહીંયા ડૉક્ટર મંસૂરી દ્વારા આપવામાં આવ્યું એવું લાગે છે કે પ્રિય મિત્ર મને લાગે છે કે તું 10મા અથવા 12મા ધોરણમાં ભણે છે ટ્યુનઅપ એટલે કે કોઈ ચોક્કસ કાર્ય માટે તમારા મનને અને શરીરને તૈયાર કરવું પરીક્ષા માટે ટ્યુનઅપ કરવા માટે તમારે એ જાણવું જરૂરી છે કે તમારું શરીર અને મન એક વાક્ય બનીને કોઈ રીતે અથવા તો કઈ રીતે કામ કરે છે પહેલાં તો તમારે તમારી શક્તિ અને નબળાઈ શોધી કાઢવી જોઈએ 1 કે 2 અઠવાડિયા સુધી તમારી જાતિનું અથવા તો તમારું જાતનું નિરીક્ષણ કરો હંમેશા યાદ રાખો કે તમારી શક્તિ એ તમારી સંપત્તિ છે તમારી નબળાઈઓ વિશે બહુ વિચારશો નહીં પરીક્ષાનો સામનો કરવાની શક્તિ જ તમને મદદ કરશે અથવા તો જે તમારી સ્ટ્રેન્થ છે એ જ તમને એમાં મદદ કરશે અને બોર્ડની જે પરીક્ષા છે તમે એને આરામથી કોપ અપ કરી શકશો સેકન્ડલી your body and mind are tuned up to the school timetable before you receive board exam schedule. Once you receive the board exam schedule, prepare a new timetable based on your energy level. Identify the best time when your energy level is high. Try to match it with the time slot of examination. It is important to relax to tune up your body and mind. You may follow simple relaxation techniques like pranayama, yogasana, stretching, listening to light melodious music, taking a walk of about 10 to 15 minutes at a suitable time, or having a cup of green tea. You can even spare time or some time for talking to your friends or parents. Maintain a cheerful mood and don't work in a frenzy. Wish you all the best. અહીંયા એવું કહે છે કે આ જે આગળની સ્લાઇડ આપણે જોઈએ અહીંયા ફ્રેન્ડ્સ અહીંયા આપણે કન્ટિન્યુ કરીએ તો એવું કહે છે છેલ્લે કે તમારી જે સ્ટ્રેન્થ છે એ જ તમારી ઉપયોગી એક એસેટ કહી શકાય એક તમારી સંપત્તિ કહી શકાય તમારી નબળાઈ વિશે તમે ન વિચારો અને પછીના સ્લાઇડમાં એવું આગળ વર્ણન કરે છે કે તમને જે તમારી તાકાત છે એ જ મદદ કરશે બીજું બોર્ડની પરીક્ષાનું જે સમયપત્રક તમને મળે તે પહેલાં તમારું શરીર અને તમારું મન શાળાના સમયપત્રક સાથે સંકલિત એટલે કે ટ્યુનઅપ થયેલા હોવા જોઈએ અને પછી બોર્ડની પરીક્ષાનું સમયપત્રક આવતાની સાથે જ તમારી કાર્યશક્તિના આધારે એક નવું સમયપત્રક બનાવો તમારી કાર્યશક્તિ સૌથી વધારે હોય તેવો એક શ્રેષ્ઠ સમય નક્કી કરો પરીક્ષાના સમય સાથે તેને મેળવવાનો પ્રયત્ન કરો તમારા શરીર અને મનને ટ્યુનઅપ કરવા માટે આરામ પણ મહત્વનો છે પ્રાણાયામ યોગાસન સ્ટ્રેચિંગ એટલે કે સ્નાયુઓ માટેની હળવી કસરત હળવું સુમધુર સંગીત સાંભળવું યોગ્ય સમયે 10-15 મિનિટ સુધી ચાલવા જવું અથવા તો 1 કપ ગ્રીન ટી ચા પીવી વગેરે જેવી આરામ કરવા માટેની સરળ રીતો અપનાવી શકો તમારા મિત્રો અથવા પાલકો સાથે વાતો કરવા માટે પણ થોડો સમય ફાળવી શકો હંમેશા પ્રસન્ન રહો અને બેબાકળા થઈને કામ કરો નહીં ખૂબ ખુશ અથવા તો ખુશ રહીને કામ કરવું જોઈએ ખૂબ ખૂબ શુભેચ્છાઓ સાથે હવે આ પેરેગ્રાફમાં જે છે ડૉક્ટર મંસૂરી આપણને ખૂબ સરસ વાત કરે છે
કે તમારે દરેક રીતે પોતાના બોડી પોતાના માઇન્ડને એકદમ રિલેક્સ રાખવું જોઈએ, તણાવમાં કામ કરવું જોઈએ નહીં. And at last, Anuj said, students, did you enjoy the program? A big round of applause from the audience. This tells all. I think it's time to conclude our program. It's impossible to express our gratitude in words. However, I am indeed thankful to all the guests who made it convenient to spare time for their busy schedule from their busy schedule. I am sure that not only students but parents also gained a lot. Hope we all remember the tips given by the experts and follow them as much as possible or as much as we can. Best wishes to all. મિત્રો, તમને કાર્યક્રમમાં મજા પડી? શ્રોતાગણ જોરદાર તાળીઓથી આ શબ્દને વધાવે છે. આ જ તાળીઓ બધું કહી જાય છે. મને લાગે છે કે આપણા કાર્યક્રમની પૂર્ણાહુતિનો સમય આવી ગયો છે. શબ્દોમાં આભાર માનવો અશક્ય છે એવું કહી શકાય કે શક્ય નથી. તેમ છતાં મહેમાનોને પોતાના કિંમતી સમયમાંથી અનુકૂળ સમય ફાળવ્યો તે માટે હું તેમનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. મને ખાતરી છે કે ફક્ત વિદ્યાર્થીઓને જ નહીં પણ વાલીઓને પણ ખૂબ ફાયદો થયો છે. મને આશા છે કે નિષ્ણાંતોએ આપેલા સૂચનો આપણે સૌ યાદ રાખીશું અને શક્ય તેટલા પ્રમાણમાં તેનું આચરણ કરીશું. સૌને શુભેચ્છાઓ. ફ્રેન્ડ્સ, સો ધીસ વોઝ ધ લવલી ચેપ્ટર. આપણને ઘણી બધી ટિપ્સ જોવા મળી, આમાંથી ઘણું બધું શીખવા મળ્યું. આઈ હોપ તમને પણ આમાંથી કંઈક મદદરૂપ થશે એવી શુભકામનાઓ સાથે આઈ એમ વિશિંગ યુ ઓલ વેરી બેસ્ટ ઓફ લક ફોર ધ એક્ઝામ્સ ઓફ 10th બોર્ડ વિચ ઇઝ કમિંગ ઇન નેક્સ્ટ મંથ રાધર વિશે ટૂંક સમયમાં જે બોર્ડની પરીક્ષાની આવવાની છે એના માટેની. થેન્ક યુ સો મચ. જો તમને આ વિડીયો ગમ્યો હોય, તમને આમાંથી શીખવા મળ્યું હોય તો રિક્વેસ્ટ એને લાઇક કરો, શેર કરો અને ખાસ સબસ્ક્રાઇબ કરો, જેથી કરીને ફરીવાર જ્યારે કોઈ વિડીયો અપલોડ કરીએ તો તમને એ ઓટોમેટિકલી નોટિફિકેશન દ્વારા જાણ થઈ શકે. સ્ટે ટ્યુન્ડ ટુ પૂર્વાનીલ એજ્યુકેશન.